વડોદરામાં રોગચાળો વકરતા દર્દીઓની ભીડ જોવા મળી રહી છે। નવી ધરતી અર્બન હેલ્થ સેન્ટર પર દર્દીઓની લાઈન લાગી છે। વાયરલ ફીવર, શરદી, ખાંસી જેવા લક્ષણો સાથે દર્દીઓ આવી રહ્યા છે। શરદી ઉધરસના કેસ વધતા કોરોના ટેસ્ટ માટે પણ લોકો ઉમટ્યા છે। ઘટતા સંક્રમણ વચ્ચે લાંબા સમય બાદ ફરી ટેસ્ટિંગ માટે લાઈનો લાગી છે। અત્યારે વધારે તાવ, શરદી, ખાંસી જેમ કે વરસાદની સિઝન ચાલુ થઈ છે ફરીથી, તેને કારણે તાવ, શરદી, ખાંસીના દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે। એ સિવાયના જે પેશન્ટ્સ છે જે રેગ્યુલર આવતા હોય, જે કાયમી બીમારી માટે આવતા હોય, એ દર્દીઓ અત્યારે આવી રહ્યા છે। કોરોના ટેસ્ટ માટે જે અહીંયા રેપિડ ટેસ્ટની સુવિધા છે એના માટે દર્દીઓ આવી રહ્યા છે। જે પહેલાં આવતા હતા એ જ પ્રમાણે જો આવી રહ્યા છે। વડોદરામાં સતત રોગચાળામાં વધારો થઈ રહ્યો છે। પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો સતત વધી રહ્યો છે, જેના કારણે દર્દીઓની હોસ્પિટલ અને પાલિકાના હેલ્થ સેન્ટરોમાં ભીડ વધી રહી છે। આપ જોઈ શકો છો, અત્યારે અમે નવી ધરતી અર્બન હેલ્થ સેન્ટરમાં આવ્યા છે કે જ્યાં સવારથી જ જે દર્દીઓ છે તે વિવિધ રોગની બીમારી માટે અહીંયા સારવાર માટે આવ્યા છે। કોઈને શરદી છે, કોઈને ખાંસી છે, અથવા તો કોઈને વાયરલ ફીવર જેવા લક્ષણો છે તે જોવા મળી રહ્યા છે, જેના કારણે જે દર્દીઓ છે તે અહીંયા સવારથી જ જોવા મળી રહ્યા છે। જો વાત કરીએ તો શહેરમાં ડેન્ગ્યુના આજે 10, ચિકનગુનિયાના 17 કેસ નોંધાયા છે, તો શંકાસ્પદ કમળાના 3 કેસ નોંધાયા છે, ઝાડા ઉલટીના 70 કેસ અને તાવના એટલે કે વાયરલ ફીવરના 360 કેસ જે છે તે રજીસ્ટર્ડ થયા છે। અને સતત જે દર્દીઓ છે તે આપ જોઈ શકો છો કે અહીંયા અર્બન હેલ્થ સેન્ટરમાં બતાવવા માટે આવી રહ્યા છે। આ તો એક અર્બન હેલ્થ સેન્ટરની વાત છે। આવા તમામ અર્બન હેલ્થ સેન્ટરોમાં દર્દીઓ છે તે સવારમાં બતાવવા માટે આવી રહ્યા છે અને પોતાની જે સારવાર છે તે તબીબને બતાવીને કરાવી રહ્યા છે। એક ભાઈ છે, તેમની સાથે વાત કરીશું। શેના માટે આવ્યા છો? મમ્મીની દવા લેવા માટે આવ્યો છું। શું થયું છે એમને? બીપીની એમની દવા ચાલે છે ને એના બીજા પણ એક છે, તેમની સાથે વાત કરીશું। શેના માટે આવ્યા છો? શરદી, ખાંસીમાં જામ છે, તાવ આવે, શરીર દુખે છે, ઠંડી ને માથું ને તાવ। બેન તમે? શરદી થઈ શરદી થઈ છે, અચ્છા। તો જોઈ શકો છો, વધારે શરદી, ખાંસી અને માથામાં દુખાવા થતો હોય તેવા દર્દીઓ અહીંયા આવ્યા છે। માસી, શેના માટે આવ્યા છો? બીપીની ગોળી લેવા। અચ્છા, આપ શેના માટે આવ્યા છો? શરદી માટે। શરદી માટે આવ્યા છો। બીજું શરીર દુખાવો કેવું કંઈ? ખાલી શરદી। જે રીતના મોટા ભાગના જે દર્દીઓ અહીંયા આવ્યા છે તે શરદીની જે બીમારી છે અથવા તો માથા દુખવાની, હાથ પગ જકડી જવા તેવી બીમારી માટે જે છે તે આવી રહ્યા છે। અને આમ કહી શકાય કે સતત વડોદરા શહેરમાં સયાજી હોસ્પિટલની ઓપીડી હોય, ચેપી રોગ દવાખાનાની હોય કે પછી પાલિકાના અર્બન હેલ્થ સેન્ટર હોય, તમામ જગ્યા પર જે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વધતા દર્દીઓ આવી રહ્યા છે। એટલું જ નહીં, પરંતુ હવે કોરોના ટેસ્ટ માટે પણ જે દર્દીઓ છે તેઓ આવી રહ્યા છે અને તે પણ લાઈન લગાવીને ટેસ્ટ છે તે કરતા જોવા મળી રહ્યા છે। કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા।